કારતક સુધીથી પરિક્રમા થાય છે, અગિયારસને દિવસે અહીંથી ઉપરે છે, એના સંદર્ભે આજે રૂપનું નિરીક્ષણ કરાવ્યા છે. અમારા ભારત સાધુ સમાજના પ્રમુખ શ્રીમંત ગોપાલનંદ બાપુના આદેશથી અમે બધા સાધુ સમાજ અહીંયા આવ્યા છે, સાથે અમારી સાથે આ મીડિયા ભાઈઓ સાથે રાજકીય ક્ષેત્રના ભાઈઓ પણ બધા છે, જેમાં અમારા સાધુ સમાજમાં અમારા સેક્રેટરી નવા ભરાયેલા હરિદાસજી બાપુ, પછી અમારા જૂના અખાડાના બચુભાઈજી બાપુના શ્રી બુદગીરી બાપુ, પછી અમારા કિશોરપુરી બાપુ, ત્યાર પછી મેઘાનંદજી બાપુ, આત્માનંદજી બાપુ, પછી અમારા રામદાસજી બાપુ, ભગવદગીરી બાપુ, મેઘાનંદજી, આપણા અશોકાનંદજી બાપુ, આત્માનંદજી, બાલકદાસ બાપુ, બધા સંતો મહંતો સાથે આવ્યા છે. અમારા રાજકીય ક્ષેત્રમાંથી અમારા પ્રદીપભાઈ ખેમાણીજી, જે અમારા જૂનાગઢના મુખ્ય અગ્રણી છે, યોગીભાઈ પરિયાર, જે અમારા યાત્રાધામ વિકાસ બોર્ડના ડાયરેક્ટર છે, એ પણ સાથે આવ્યા છે. નિર્ભયભાઈ પુરોહિત અમારા અમે એ પણ અહીંયા અમારા આગેવાન છે. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ, એમાંથી જશુભાઈ બુટાણી, હરેશભાઈ પરસાણા, પછી ભરતભાઈ કારેણા, મહેન્દ્રભાઈ લાડાણી, આ બધા અધિકારીઓ સાહેબ, અરેપો સાહેબ, મયાત્રા સાહેબ, આ બધા વ્યવસ્થિત અમે બધા સાથે મળી અને આ પરિક્રમા રૂટ ઉપર આવ્યા છે. જે કાંઈ સૂચનો કરવાના છે અમે કર્યા છે. ખાસ કરીને તો એ કરવાનું છે કે વહેલી પરિક્રમાની વાત આવે છે ચાલુ કરવા માટેની, પણ એ અત્યારે પાણી વરસાદ આમ અહીંયા જૂનાગઢમાં આપણે ઓછો થયો છે. પાણી તો છે, પણ એ પાણી હવે આપણે જીવની જેમ સાચવવાનું, એ પાણી બગડે નહીં. નિર્જતન સાબુ કે કંઈમાંથી નાહી જોઈએ તો એમને ભલે નહીં, પણ સાબુથી ન થાય, જેથી કરીને બીજા યાત્રિકોને મુશ્કેલી ન થાય. રાની પશુઓ જે બિચારા પાણી પીએ છે એને મુશ્કેલી ન થાય એવો ખાસ ખ્યાલ રાખી, અને આજે આપણે જે પ્રકૃતિ છે એનું જતન કરીએ. 33 કરોડ દેવતાની વચ્ચે આ જે પરિક્રમા યોજાય છે, આજે હજારો વર્ષથી નહીં પણ લાખો વર્ષથી ગણીએ તો રામચંદ્ર ભગવાનના વખતમાં, કૃષ્ણ ભગવાનના વખતમાં, અને આમ અનાદિકાળથી યોજાતી આ પરિક્રમા છે, એનો બધાએ ભક્તિભાવથી લાભ લઈએ. અને બધા 33 કરોડ દેવતાના, મા જગદંબા ભગવાનના અને ભોળાનાથના બધાના આશીર્વાદ મેળવી અને ધન્ય થાય. બરાબર નથી સાહેબને વાત કરી અને કીધું, અમે હજી કામ ચાલુ છે, વ્યવસ્થિત કરશું. ત્યારે અમે આથીને આવ્યા બોરદેવીના નાકાયાથી, એમાંય થોડોક છે આજુબાજુમાં પથ્થરો પડ્યા છે, એ પથ્થરો હટાવી લે, એટલે કોઈ ચાલનારા રાત્રે વૃદ્ધ માણસો હોય એને બિચારાને મુશ્કેલી ન થાય, નાના છોકરા હોય. પછી આ જે ચેકડેમ છે એની પાસે પણ થોડું ઘણું વ્યવસ્થિત કરાવે એવી સાહેબને સૂચન કર્યું, સાહેબને સ્વીકાર્યું છે કે આ બધું અમે વ્યવસ્થિત કરી દઈશું, એટલે બધું થઈ જશે.